શરીરમાં થાક લાગવો, નબળાઈનો અનુભવ થવો, કેલ્શિયમની કમી હોવી અને લોહીના ટકા ઘટી જવા, આ બધી ફરિયાદો તો કોઈપણ જનરેશનને આજકાલ જોવા મળે છે. પહેલાંના સમયમાં આવું બધું બહુ જ ઓછું થતું હતું, જેનું કારણ હતું કે ખોરાકની અંદર પૂરતા પ્રમાણમાં પોષક તત્વો, મિનરલ્સ, વિટામિન્સ અને ઘણા બધા એવા તમને તત્વો જે શરીરમાં જરૂરી છે મળી જતા હતા. પણ આજકાલની જનરેશન છે એટલી ફાસ્ટ છે કે ઘરનું ફૂડ તો પસંદ નથી. તો આજ ડિમ્પલ્સ ડિશીસમાં એવી રેસીપી લઈને આવ્યા છીએ કે જે તમને થેપલા, પરોઠા, પુડલા કે પછી ઢેબરાથી અલગ ટેસ્ટ આપશે. શાકની પણ જરૂર નહીં પડે અને હર કોઈ વ્યક્તિને પસંદ આવશે એવી નવી રેસીપી સાથે એક સ્પેશિયલ ચટણી પણ લાવ્યા છીએ. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, બીજાને હેલ્પફુલ થાય તેવું લાગે તો શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને નોટિફિકેશન માટે સબસ્ક્રાઈબ કરજો. રેસીપી શરૂ કરીએ તો ચલો મારી સાથે. તો સૌથી પહેલાં કેલ્શિયમથી ભરપૂર તેવો આપણે બાજરાનો 1 કપ જેટલો લોટ લઈશું. લગભગ તો હર ઘરમાં બાજરાનો લોટ અવેલેબલ હોય છે અને બાજરાનો લોટ ગ્લુટન ફ્રી હોય છે, સાથે ભરપૂર કેલ્શિયમથી હોય છે. સાથે તે જ કપથી 1 કપ જેટલો રાગીનો લોટ લઈશું. આ રાગીનો લોટ તમને પ્રોવિઝન સ્ટોરમાં 30થી 35 રૂપિયાના 500 ગ્રામના પેકેટમાં મળી જશે. જો ના મળે તો તમારે 2 કપ જેટલો બાજરાનો લોટ લેવો. સાથે 2 કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ, જેમાંથી રોટલી બનાવીએ અને તે લોટ. આ રીતે મેં 3 લોટનું કોમ્બિનેશન રાખ્યું છે. સાથે લગભગ 1 થી 1.5 ચમચી જેટલી આદુ, મરચાં અને લસણની પેસ્ટ, તમે ટેસ્ટ પ્રમાણે વધઘટ કરી શકો છો. સાથે 4 મોટી ચમચી જેટલા સફેદ તલ. તલ છે તે કેલ્શિયમનો ભંડાર છે અને હાડકાને મજબૂત કરવા માટે તલથી વધારે કંઈ વસ્તુ હોય જ ના શકે, અને ખાસ કરીને શિયાળાની અંદર તો આવી વસ્તુઓ ખાવી જ જોઈએ, જે ટેસ્ટનું અને હેલ્થ બંનેનું કામ કરશે. સાથે આપણે અહીંયા ધોયેલી અને સુધારેલી 2 પણી હોય ને, જે 2 બંચ કહેવાય, તે 2 બંચ જેટલા પાલક લીધી છે. પાલકના તો ફાયદા હું તમને ગણાવું તેટલા ઓછા છે, મારે તમને વધારે એક્સપ્લેન કરવાની જરૂર નથી મિત્રો. તો ખાસ હિમોગ્લોબિન માટે પાલક ખૂબ જરૂરી છે. 1 નાની ચમચી જેટલું નમક ઉમેરી દઈશું. અને 1 ચમચી જેટલી કસૂરી મેથી, તમે ફ્રેશ મેથી સુધારેલી પણ લઈ શકો છો. 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને 2 થી 3 ચપટી જેટલી હિંગ ઉમેરી દઈશું. સાથે અહીંયા 2 ચમચી જેટલું આખું જીરું. જીરું પણ હેલ્થ માટે ખૂબ જ મહત્ત્વનું કામ કરે છે, તો મેં ઉપયોગમાં લીધું છે. અને 1 થી 2 ચમચી જેટલા ચીલી ફ્લેક્સ. અહીંયા ચીલી ફ્લેક્સની જગ્યાએ લાલ મરચું પાવડર ઉમેરી શકો છો, અને ના ઉમેરવું હોય તો સ્કીપ કરી શકો છો. હું તો જરા સ્વાદને વધારવા માટે ઉમેરી રહી છું. તો બધી જ વસ્તુઓને હવે આ રીતે મિક્સ કરશું. તમે ચાહો તો મોણ આપી શકો છો, પણ થોડી હેલ્થ કોન્શિયસ રેસીપી માટે આપણે અહીંયા તેલનો ઉપયોગ નથી કરતા. બધી જ વસ્તુ બરાબર મિક્સ થઈ ગયા બાદ હુંફાળા ગરમ પાણીથી રોટલીનો લોટ હોય તેવો નરમ લોટ તૈયાર કરવાનો છે. આપણે આમાં બાજરાનો અને રાગીનો લોટ લીધો છે ને, તે થોડો અલગ હોય છે લોટ. તે લોટને નરમ તૈયાર કરવા માટે ગરમ પાણીથી લોટ બાંધવો જરૂરી છે, જેથી વેરાયટી આપણી ચવડ ના થાય. નહીં તો બાજરો અને રાગીના લોટના કારણે વેરાયટી ચવડ થઈ જશે. તો ગરમ પાણીથી મેં રોટલીનો જેવો લોટ હોય ને તેવો લોટ તૈયાર કરી લીધો છે. હવે લોટને વધુ સ્મૂધ તૈયાર કરવા માટે 1 ચમચી જેટલું તેલ ઉમેરી અને આ રીતે મસળી લેશું. જોકે આ સ્ટેજ પર મેં 1 ચમચી તેલ ઉમેર્યું છે. તમે ના ઉમેરવું હોય તો સીધું ડિરેક્ટલી તેલ ઉમેર્યા વગર જ વેરાયટી તૈયાર કરી શકો છો, જો વધુ હેલ્થ કોન્શિયસ હોય તમે તો. હવે લોટને મસળ્યા બાદ 5 મિનિટ માટે રેસ્ટ આપશું. વધારે રેસ્ટ નથી આપવાનો ગાઈઝ, નહીં તો પાલક પાણી છોડવા લાગશે અને લોટ વધુ સ્મૂથ તૈયાર થઈ જશે. આફ્ટર 5 મિનિટ્સ આપણો લોટ વધુ સ્મૂધ તૈયાર થઈ ગયો છે. તો હવે જે સાઇઝમાં તમારે વેરાયટી બનાવવી છે તેટલો લોટ લેવાનો છે, અને રોટલી કરતાં થોડું વધારે થીક આપણે વણવાનું છે, કારણ કે પાલક છે ને તો લોટ પણ વધારે સ્મૂધ થઈ ગયો છે. અને બીજું એ કે બાજરો અને જે રાગી છે તે એટલો સ્મૂધ ના થાય જેટલો રોટલીનો લોટ હોય, તો થોડું ભરેલું વણવું, એટલે કે રોટલીની થિકનેસ કરતાં થોડી વધારે થિકનેસ. મેં આ રીતે થિકનેસ રાખીને વણેલું છે. જો તમને નજીકથી બતાવું કેટલી થિકનેસ છે. બસ આટલું ભરેલું કહેવાય, જે રીતે આપણે ઢેબરા વણીએ ને ઢેબરાની સાઇઝ હોય ને તેટલું આપણે વણેલું છે. હવે શેકવા માટે તવાને મીડિયમ ગરમ કરીશું. હાઈ ગરમ હશે તો વેરાયટી બળી જશે, અને લો ગરમ હશે તો વેરાયટી ચવડ થઈ જશે. તો જ્યારે પણ શેકીએ ત્યારે ગરમ આપણો જે તવો છે તે મીડિયમ હોવો જોઈએ, અને ગેસની ફ્લેમ પણ મીડિયમ હોવી જોઈએ. હવે બંને સાઈડ ગોલ્ડન થોડું થાય અને
એકદમ અંદર સુધી કૂક થઈ જાય ત્યાં સુધી આપણે આ રીતે શેકવાનું છે. અને જો ઈચ્છા હોય તો તમે બટર અથવા ઘી લગાવી શકો છો, તેલ પણ લગાવી શકો છો, અને ઘી, બટર કે તેલ વગર પણ રોટલીની જેમ શેકીને ખાઈ શકો છો. પણ થોડું બટર તો શિયાળામાં ખાસ ખાવું જોઈએ, જે હેલ્થ માટે ખૂબ જ જરૂરી છે. તો મેં અહીંયા થોડું દેશી બટરનો ઉપયોગ કર્યો છે. તમે બટર ના હોય તો હું પ્રિફર કરું છું કે ઘીનો ઉપયોગ કરજો. તેલ એટલું હેલ્થમાં સારું નહીં જેટલું ઘી, બટર છે. અને ખાસ શિયાળામાં તો હાડકાને મજબૂત કરવા માટે એન્ડ આપણા જે હાડકાના જોઈન્ટ્સ હોય તેની જેલીને તૈયાર કરવા માટે બટર ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. તો આપણે આ રીતે બંને સાઈડ ગોલ્ડન કલરનું થયું ત્યાં સુધી શેકી લીધું છે. અને મેં આપણી તૈયાર થઈ ગઈ છે, તો આપણે સર્વ કરી લઈએ. છે ને ગાઈઝ એકદમ નવી વેરાયટી. આ વેરાયટી જરૂર ટ્રાય કરવા જેવી છે. એકવાર જરૂર ટ્રાય કરજો, એન્ડ ટ્રાય કરો તો ફીડબેક પણ જરૂર બતાવજો કે એ રેસીપી તમને કેવી લાગી. ફરી મળીશું એક નવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી હંમેશા ખુશ રહેજો, હસતા રહેજો, હસાવતા રહેજો. ક્યારેક તમારા માટે તો ક્યારેક તમારાઓ માટે.